तं तं सजीवम् सात्विकं सावधूतं सहितं कृष्णचैतन्यदेवम् राधा कृष्णपादान सगणस्थिता श्रीशाखान्विताश्च नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात् देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। श्रीला प्रभुपाद ની જય, સર્વને જય શ્રી કૃષ્ણ। हरे कृष्ण दीप्ति माता जी, धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने, श्रीला प्रभुपाद की जय, श्री राधा गोविंद ने प्रणाम। तो आज આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનું અધ્યાય નંબર 3 જેનું નામ છે કર્મયોગ અથવા તો ક્રિયાના યોગ। આ અધ્યાય અર્જુનના એક પ્રશ્ન દ્વારા શરૂ થાય છે। તો પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે, જે પ્રમાણે બીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપ્યું, આત્મજ્ઞાન આપ્યું અને સ્વધર્મ વિશેનું જ્ઞાન આપ્યું, એટલે અર્જુનના મનમાં પ્રશ્ન ઉભો થાય છે। તો પહેલા શ્લોકમાં પૂછે છે, અર્જુને કહ્યું, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા શા માટે પ્રેરી રહ્યા છો? હવે આ અર્જુનને પ્રશ્ન શેમાંથી ઉભો થાય છે? ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં ગઈકાલે જે આપણે ગીતા સાર અધ્યાય જોયો આપણે, એમાં ભગવાન શ્રી કૃષ્ણ એવું ક્યાંય જ્ઞાન આપ્યું હશે એટલે અર્જુનને કંઈ કન્ફ્યુઝન અથવા ડાઉટ થયું, એટલે કે વિનમ્રપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણને આ પ્રશ્ન પૂછે છે। તો અર્જુનનો આ પ્રશ્ન શેમાંથી ઉદ્ભવ્યો આપણે એ જોઈએ। ગયા અધ્યાયમાં બીજા અધ્યાયમાં 52મો શ્લોક હતો, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આ પ્રમાણે કહે છે, અને એ પ્રમાણે 49 થી લઈને 52મા શ્લોક સુધીમાં આપણને આ સમજણ મળે છે કે ભાઈ આત્મજ્ઞાન જે છે એ માણસે કેળવવું જોઈએ। અને એમાં પર્ટિક્યુલરલી આ 52મા શ્લોકના સંદર્ભમાં અર્જુન પછી પ્રશ્ન પૂછે છે કે જ્યારે તારી બુદ્ધિ, ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે 52મા શ્લોકમાં કહે છે, જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી ગાઢ જંગલને પાર કરી જશે, એટલે કે બુદ્ધિ શેને પાર કરશે? તો કે મોહરૂપી ગાઢ જંગલ। ગાઢ જંગલ શેનું છે? તો કે આ ભૌતિક દુનિયાનું ગાઢ જંગલ છે, અને એના બધા મોહ માયાને આકર્ષણોમાં આપણે અટવાયેલા હોઈએ છીએ, અને એ રીતે આપણને એ આત્મજ્ઞાન તરફ આપણે વળી શકતા નથી। તો જ્યારે આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણી બુદ્ધિ વિકસશે, જ્યારે આપણને આત્મજ્ઞાન મળશે અને પછી આપણે આવા ગાઢ જંગલને પાર કરી જશું, ત્યારે તારે સર્વ સાંભળવા યોગ્ય બાકી તથા તે સાંભળેલ હશે તે પ્રત્યે તો ઉદાસીન થઈ જઈશ। એટલે કે સેના વિશે સાંભળવાનું હજી બાકી હશે? તો કે ભૌતિક દુનિયા વિશે સાંભળવાનું બાકી હશે। અને શું સાંભળી લીધેલું હશે? તો કે એ પણ બધું ભૌતિક દુનિયાનું આપણે સાંભળેલું હશે, એના પ્રત્યે આપણે ઉદાસીન થઈ જશું। એટલે કે પછી જ્યારે આવી રીતે આપણી આત્મજ્ઞાનમાં બુદ્ધિ સ્થિર થઈ જાય, આત્મપરાયણ થઈ જઈએ, આત્મસ્થિત થઈ જઈએ, ત્યાર પછી આપણને જે કાંઈ પણ ભૌતિક દુનિયાનું જ્ઞાન હોય, જે કાંઈ પણ આપણને સમજણ હોય, જે કાંઈ પણ આપણને સાંભળવામાં મળેલું હોય અને જે કાંઈ પણ હજી આપણે સાંભળવાનું બાકી હોય, એ બધા પ્રત્યે આપણને કાંઈ ઇન્ટરેસ્ટ જ ન રહે, આપણે એકદમ ડિસઇન્ટરેસ્ટેડ થઈ જઈએ આપણે। એટલે કે ઉદાસીનનો મતલબ કે ડિસઇન્ટરેસ્ટેડ। આપણે શું છે કે ભાઈ કોઈ પણ ચીજ, માની લો ઘણીવાર આપણને કોઈ કે તને આ ચીજની ખબર છે, ત્યારે આપણને શું હજી ક્યુરિયોસિટી જાગે, હા કે ને મને ના નથી ખબર, શું છે એમાં, શું નવું ચીજ છે? કારણ કે આપણે હજી ભૌતિક દુનિયામાં આપણે અટવાયેલા હોઈએ,
પણ એકવાર આપણને આ સંપૂર્ણ રીતે જ્ઞાન આવી જાય કે ભગવાન જ આપણે ભગવાન શ્રી કૃષ્ણ સર્વસ્વ છે, એમનાથી જ આ બધું સર્જાયેલું છે, એ જ એમના રચય કરતા પોષણ કરતા પાલન કરતા છે અને એમના થકી જ બધું થાય છે અને આપણે ખાલી એક કઠપુતલી માત્ર છીએ અને આવી રીતે આપણે કર્મમાં આપણે પ્રવૃત્ત થવાનું છે અને આપણો સ્વધર્મ કર્મ આપણે નિભાવવાનો છે અને આપણા જીવનનું લક્ષ્ય આપણને ખબર પડી જાય ત્યાર પછી આ ભૌતિક દુનિયા વિશે આપણને સાંભળવા કે એમાં બધામાં કોઈ આપણને ઇન્ટરેસ્ટ જ ન લાગે. એટલે કે આપણે કહીએ કે ના ઠીક છે, ઓકે, જે હોય બધું બરાબર છે, બસ. આપણે એને અણગાડીએ નહીં આપણે કે આપણે એને ઇન્સલ્ટિંગ ન કરીએ, પણ આપણે શું કહીએ, ના ભાઈ ઓકે, જે હશે એને બરાબર હશે, સારું જ હશે, બસ એમ જ કરીને. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે. એટલે અર્જુનનો પ્રશ્ન ઉભો થાય છે કે જો બુદ્ધિને તમે સકામ કર્મથી, એટલે કે આપણે બધા કંઈક ને કંઈક ફળ અને ઈચ્છાની પ્રાપ્તિ કરવા માટે આપણે સકામ કર્મમાં પ્રવૃત્ત થતા હોઈએ, તો પછી અર્જુન પૂછે છે કે તો મને આ સકામ કર્મ એટલે કે યુદ્ધમાં તમે મને શું કામે પ્રેરો છો? હજી આગળ એક બીજો પ્રશ્ન બી પૂછે છે. તો બીજા શ્લોકમાં બીજો પ્રશ્ન પૂછે છે કે આપના દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તેથી કૃપા કરીને મને નિશ્ચયપૂર્વક જણાવો કે આમાંથી મારે માટે સૌથી હિતાવહ શું છે? હવે અર્જુનને કેમ લાગે છે કે દ્વિઅર્થી? કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે બીજા અધ્યાયમાં બે વિષયોનું મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું. સૌ પ્રથમ પહેલા આપણને આપણી ઓળખાણ આપી કે આપણે કોણ છીએ અને આપણે આત્મા છીએ, એટલે કે આત્મજ્ઞાન આપ્યું આપણને, અને આત્માના બધા લક્ષણો ભગવાન શ્રી કૃષ્ણે વર્ણવ્યા. અને ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણે એને શું કીધું કે ભાઈ ઉભો થા અને યુદ્ધ કર, એટલે કે તારો સ્વધર્મ નિભાવ. અને સ્વધર્મ નિભાવવા પ્રત્યે બી આપણે 2-3 દાખલા લીધા. આપણે હનુમાનજીનો દાખલો લીધો, વિભીષણનો દાખલો લીધો. એટલે કે એને લાગે છે કે આ બે અલગ અલગ રસ્તા છે. મારે આત્મજ્ઞાનમાં સ્થિર થવું જોઈએ કે મારે અત્યારે મારો સ્વધર્મ નિભાવવો જોઈએ. એટલે આવા દ્વિઅર્થી એટલે ડબલ મિનિંગ જેવા એને લાગે છે. એટલા માટે કહે છે કે હવે મારી મતિ મૂંઝાઈ ગઈ છે કે આમાંથી મારે હવે શું ચૂઝ કરવું. એક તો પોતે ઓલરેડી પેલા ઉલઝેલો તો હતો જ, પેલા જ ઓલરેડી એને બધા કન્ફ્યુઝન અને ડાઉટ હતો જ. અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણના સવાલોના જવાબ આપ્યા અને આવી રીતે બધું અલગ અલગ જ્ઞાન આપ્યું, ત્યારે પછી ઓર મૂંઝાઈ ગયો. એટલે એ રીતે. અને બીજું શું છે, અર્જુન ગમે તે રીતે કોઈ પણ કારણસર છે ને યુદ્ધ ટાળવા માંગતો હતો. એટલે કે હજી ચાલો ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે મને હજી તમે ઓર ક્લેરિફાય કરો. એટલે કે છે તેથી કૃપા કરીને મને નિશ્ચયપૂર્વક જણાવો કે આમાંથી મારે માટે હિતાવહ શું છે, કે મારે શું કરવું જોઈએ. મને એકદમ કન્ફર્મ એબ્સોલ્યુટ જવાબ આપો કે મારે આ જ ચીજ કરવી જોઈએ. એટલે કે આ બે શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ એના સંદર્ભમાં જવાબ આપે છે. તો આ પ્રમાણે આપણે જોઈએ કે જે આત્મજ્ઞાન મળ્યું હતું 11 થી 30મા શ્લોકમાં, અને પછી 38 થી 53મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સ્વધર્મનું જ્ઞાન આપ્યું હતું. એનાથી અર્જુન મૂંઝાઈ જાય છે અને આ રીતે પ્રશ્ન પૂછે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ ઉત્તર આપતા એને કહે છે, 4થા શ્લોકમાં કહે છે, મનુષ્યને કર્મનો સમૂળગો પ્રારંભ ન કરવાથી, એટલે કે માની લો બધું છોડી છાડીને કર્મ મારે નથી કરવું, હું યુદ્ધ ભૂમિમાંથી પાછો જાઉં છું, ન તો કર્મફળથી મુક્તિ પ્રાપ્ત થાય છે. એટલે કે શું એ ત્યાં યુદ્ધ છોડીને વયો જાય તો એનો મતલબ એમ હતો કે ભાઈ યુદ્ધ નથી થવાનું? યુદ્ધ તો થવાનું જ હતું. અને પોતે પણ માની લો યુદ્ધ છોડીને વયો જાય અને તો શું ત્યાં શાંતિથી બેસી શકવાનું હતું? આત્મપરાયણ થઈ શકવાનો હતો? આત્મસંયમી થઈ શકવાનો હતો? જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આત્મજ્ઞાન આપ્યું એ પ્રમાણે. કારણ કે એના મનમાં કેટલા બધા પ્રશ્નો ઉભા થાય કે ભાઈ યુદ્ધ થયું હશે કે નહીં થયું હશે. થયું હશે તો ગુરુ દ્રોણાચાર્યનો સામનો કોણે કર્યો હશે? ભીષ્મ પિતામહના બાણોનો કોણે સામનો કર્યો હશે? મારા ભાઈઓનું શું થયું હશે? ભીમ કોની સાથે પેલા લડ્યો હશે? દુર્યોધન સામે લડ્યો હશે કે પછી ગુરુ દ્રોણાચાર્ય સામે લડ્યો હશે? બાકી બધા ભાઈઓ કેવી રીતે કોનો સામનો કર્યો હશે? કેટલા અગણિત પ્રશ્ન ઉભા થાત. એટલે કે એ કર્મફળથી એને મુક્તિ તો પ્રાપ્ત થાત જ નહીં. આવું થાય છે, એમાંનું પીએ છે ને તે આવું નીકળે નહીં. પ્લીઝ બધાને મ્યુટ કરી દઉં છું, પોતાને મ્યુટ રાખજો. એટલે કે એને કર્મફળમાંથી મુક્તિ તો પ્રાપ્ત થાત જ નહીં. અને હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અને ન તો કર્મ ત્યાગથી તેને પૂર્ણતા સિદ્ધ થાય છે. એટલે કે માની લો અર્જુન જે મોટો મહારથી હતો, એટલી સિદ્ધિ પામેલો યોદ્ધા હતો, તો શું એની સિદ્ધિ પ્રાપ્ત થઈ શકત? એને એની પૂર્ણતા થઈ શકત? એની કાબિલિયત પુરવાર થઈ શકત? જ્યારે એની સામે આવું યુદ્ધ સામે ઊભું હતું અને એને લલકાર મળતી હતી, ત્યારે એ યુદ્ધ ભૂમિ છોડીને જો વયો જાય તો કોણ એને આવો સિદ્ધિ પામેલો યોદ્ધા ગણે? કોણ એને આવો સર્વોચ્ચ મહાન યોદ્ધા ગણે?
એટલે કે એની સિદ્ધિ પીછે એને જે પોતે મેળવેલી હતી વિદ્યા ને બધું એ પણ એને પૂર્ણતા પ્રાપ્ત ન થઈ શકે. એટલે કે છોડીને એને કર્મફળમાંથી પણ મુક્તિ ન મળે અને એની પોતાની જે સિદ્ધિ છે એ પણ એને પૂર્ણતા તરફ કમ્પ્લીશન તરફ આગળ વધારે નહીં. આ રીતે પેલા ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે. પછી હવે આગળ કહે છે કે જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરતો રહે છે તે નિસંદેહ પોતાને છેતરે છે અને ઢોંગી કહેવાય છે. એટલે કે આ રીતે જો અર્જુન બધી છોડી છાડીને વયો જાત અને કહેતો કે ચાલો મેં બધું છોડી દીધું, હવે ભગવાનની ભક્તિમાં લાગી જાઓ અને આત્મપરાયણ થાવ, તો શું એ કરી શકવાનો હતો? એટલે કે એવી રીતે પોતાની કર્મેન્દ્રિયોને કાબુમાં રાખી શકવાનો હતો મનમાં જો એના બધા વિચારો આવતા હોય તો? ડેફિનેટલી નોટ. અને એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પોતાની જાતને તો છેતરે જ છે અને ઢોંગી બી કહેવાય છે. એવાના ફોટામાં પણ જે પિક્ચર આપેલું છે એ પણ આપણને આ શ્લોક ઘણી રીતે સમજાવે છે. જેમ અહીંયા આપણે જોઈ શકીએ છીએ કોઈ સાધુ બાબા છે, વાળ સફેદ થઈ ગયા છે, ઉંમર થઈ ગઈ છે, કેસરી કપડાં પહેરી લીધેલા છે, માળા પહેરી લીધેલા છે, હાથમાં કમંડલ લઈ લીધું છે અને એવી રીતે આપણે દેખાવ કરે છે. એટલે કે પોતાની કર્મેન્દ્રિયોથી આપણને લાગે કે આ સાધુ છે, પણ હજી એના મનમાં શું બધા વિષયો ગયા છે? એક હાથમાં આપણે મોબાઈલ જોઈએ છે, બીજા હાથમાં કંઈક આપણે કંઈક એવું વ્યસનની ચીજો જોઈએ છીએ. એટલે કે હજી સુધી મનમાંથી આવા બધા એના વિષયો ન ગયા નથી. જે આપણે ઇન્દ્રિયોના વિષયો છે એ હજી મનમાંથી ગયા નથી, ખાલી બહારથી બાહ્ય રીતે આવો દેખાવ કરે છે. તો આને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ડેફિનેટલી એ ઢોંગ કરે છે અને પોતાની જાતને પણ એ છેતરે છે. એટલે કે આ રીતે આપણે કર્મેન્દ્રિયને કાબુ કરવાથી આપણને યશ પ્રાપ્ત થતો નથી. આપણા મનમાંથી આવી રીતે ત્યાગ ઉત્પન્ન અથવા વૈરાગ્ય ઉત્પન્ન થવો જોઈએ. પછી હવે આગળ ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં સમજાવે છે પરંતુ જો કોઈ નિષ્ઠાવાન થઈ મનુષ્ય, એટલે કે સિક્કાની બીજી બાજુ સમજાવે છે કે કેવા માણસો હોય છે બીજા ટાઈપના. એટલે કે નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે. એટલે કે શું છે? ખાલી બાહ્ય રીતે એક્સટર્નલ રૂપે પોતાની કર્મેન્દ્રિયોને કાબુ કરવાનો દેખાવ નથી કરતા, પણ એકચ્યુઅલમાં વાસ્તવિક રૂપે પોતાના મન દ્વારા ઇન્દ્રિયોના વિષય ઉપર પોતે કાબુ મેળવવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મનો આરંભ કરે છે. તો તે ઘણો ચડિયાતો છે. એટલે કે ડેફિનેટલી પોતે પોતાના મન દ્વારા ઇન્દ્રિય વિષયોને કાબુ કરે છે અને સાથે સાથે પોતે કર્મમાં પણ પ્રવૃત્ત થાય છે. કેવી રીતે પ્રવૃત્ત થાય છે? તો કે અનાસક્ત થઈને અને કર્મયોગ એટલે કે કૃષ્ણ ભાવનામય થઈને. એટલે કે જે કાંઈ પણ એને નિયત કર્મ કરવાનું છે, પોતાનું ધર્મનું કાર્ય કરવાનું છે અથવા પોતાનું ભગવાને સૂચવેલું કર્મ કરવાનું છે અથવા પોતાનો સ્વધર્મ નિભાવવાનો છે, એ કૃષ્ણ ભાવનામય થઈને. એટલે કે ભાઈ આ બધું જે છે ભગવાનની કૃપાથી અથવા તો ભગવાનના આદેશ પ્રમાણે એ પોતે એ કર્મમાં પ્રવૃત્ત થાય છે, નહીં કે પોતાના નિજી સ્વાર્થ માટે, પોતાના ઇન્દ્રિય તૃપ્તિ માટે અને પોતાના શરીર સુખ માટે. પોતે ડેફિનેટલી પોતાનું સ્વધર્મ નિભાવે છે અને આવી રીતે કૃષ્ણભય ભાવનામય થઈને અને એમાં અનાસક્ત થઈને પોતે એ કર્મમાં પ્રવૃત્ત થાય છે. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ઘણો ચડિયાતો છે, ઓલા ઢોંગી કરતા. પછી ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોકમાં આગળ સમજાવે છે હજી તું તારું નિયત કર્તવ્ય કર્મ કર. એટલા માટે અર્જુનને કહે છે કે તારે તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનું છે, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવો વધુ સારું છે. એટલે કે અત્યારે તું છોડી છાડીને વયો જાય છે એના કરતા સારું છે કે ભાઈ અત્યારે તું યુદ્ધ કર, જે તારી સામે અત્યારે સ્વધર્મ નિભાવવાનો તને મોકો મળ્યો છે એ પ્રમાણે. કારણ કે કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. આપણે જોઈએ છીએ કે ભાઈ આપણને જે શરીર મળેલું છે, શરીરના નિર્વાહ માટે પણ છે ને આપણે કામ કરવા પડે છે, જે કે જે બેઝિક નેસેસિટી છે. જેમ કે આપણે શ્વાસ લેવો પડે છે, ખાવું પડે છે, પાણીની બધું પીવું પડે છે, સૂવું પડે છે, મળ ત્યાગ કરવો પડે છે. તો આ બધામાં પણ તો આપણે કર્મ કરવું પડે છે ને. કઈ બેઠા બેઠા બધું થઈ જાય છે શું? તમે કહેશો કે હા કદાચ બેઠા બેઠા શ્વાસ તો લેવાઈ જાય છે, બેઠા બેઠા ખવાઈ જાય છે. માની લો બેઠા બેઠા બી તમે ખાતા હો તો પણ તમારે હાથને તકલીફ તો આપણે આપવી જ પડે છે. હાથમાં કોળીઓ લઈને આપણે મોઢામાં તો નાખવું જ પડે છે. એટલે કે કર્મ તો કરવું જ પડે છે. આપણે મળ ત્યાગ બી કરવો જ પડે છે, રાતના સૂવું બી પડે છે, આપણે નિંદર બી કરવી જ પડે છે. એટલે આ બધી આપણા શરીરને જીવાડવા માટે, શરીરને ટકાડવા માટે આપણે આ બધા કર્મો આપણે કરવા પડે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી કર્મ કર્યા વગર. દરેક ક્ષણ એને કાર્યમાં પ્રવૃત્ત થવું જ પડે છે. વગર કાર્ય કર્યા વગર એનું કાંઈ થતું નથી.
પછી હવે આ કેવી રીતે કર્મ કરવાના એ ભગવાન શ્રી કૃષ્ણ ઓ સરસ મજાનું સ્પષ્ટીકરણ કરે છે 9મા શ્લોકમાં. વિષ્ણુ પ્રત્યર્થે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ. એટલે કે આપણે જે સ્વધર્મ અથવા આપણા નિયત કર્તવ્ય કર્મ કરતા હોઈએ એને આપણે યજ્ઞના રૂપમાં લેવાનું છે. અને ઈ યજ્ઞ આપણે કોના પ્રીત્યર્થે તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણને આપણે અર્પિત અથવા સમર્પિત ભાવનાથી આપણે કરવાનું છે. અને એવી જો ભાવનાથી આપણે ન કરીએ તો કે છે અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. આપણે આપણા પોતાના સ્વાર્થ માટે, પોતાના ઇન્દ્રિય તૃપ્તિ માટે, પોતાના શરીર સુખ માટે જો કર્મ કરતા હોઈએ તો એનાથી આપણે બંધન કરતા કર્મ થાય છે અને એનાથી આપણે બંધાઈ જઈએ છીએ. તેથી હે કુંતી પુત્ર, તું તેમની વિષ્ણુની પ્રસન્નતા અર્થે નિયત કર્તવ્ય કર્મ કર. એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત થઈશ. એટલે કે જો આવી રીતે આપણે કૃષ્ણભય ભાવના યુક્ત થઈને આપણા બધા કર્મ કરીએ, જે કંઈ પણ કર્મ કરતા હોઈએ ને એ બધામાં આપણે કૃષ્ણને જોડી દેવાના છે, આપણે એને સાથે લઈને ચાલવાના છે. તો આવી રીતે જયારે આપણે કર્મ કરીએ તો આપણે એનાથી બંધન કરતા નથી થતા અને આપણને આપણા મુક્તિ કરાતા કર્મ આપણા થઈ જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. અને જ્યારે આવી રીતે આપણે વિષ્ણુની પ્રસન્નતા અર્થે કર્મ કરીએ છીએ તો એવું નથી કે આપણે વન વે ટ્રાફિક જેવું છે, એ પણ આપણે બોથ વે ટ્રાફિક છે. આવી રીતે દેવી દેવતાઓ પણ પ્રસન્ન થઈને એ પણ આપણને કૃપા દર્શાવે છે. એ લોકો કેવી રીતે કૃપા કરે છે તો એ પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ પછી 11મા શ્લોકમાં કહે છે, યજ્ઞો દ્વારા પ્રસન્ન થઈને દેવો તમને પણ પ્રસન્ન કરશે. એટલે કે શું, રેસિપ્રોકલ છે, ગીવ એન્ડ ટેક જેવું છે આપણે. અને એ રીતે માનવો તથા દેવો વચ્ચેના સહકારથી, એકબીજાના કોઓપરેશનથી સૌનો અભ્યુદય થશે. એટલે કે જે કંઈ પણ આપણે કર્મ કરતા હોઈએ ભગવાનને સમર્પિત કરીને કરીએ, ભગવાનને સાથે લઈને ચાલીએ, એને આપણી સાથે રાખીને ચાલીએ અને કર્મમાં પ્રવૃત્ત થઈએ તો એવું નથી કે આપણને કઈ રિટર્ન ગિફ્ટ નથી મળતી. એ દેવી દેવતાઓ અને ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણા ઉપર પ્રસન્ન થઈને આપણને રિટર્ન ગિફ્ટ આપે છે. હવે રિટર્ન ગિફ્ટ કેવી રીતે આપે છે આપણને એ ભગવાન શ્રી કૃષ્ણ પછી આપણને 12મા શ્લોકમાં કહે છે, જીવનની વિવિધ જરૂરિયાતોની પૂર્તિ કરનારા વિભિન્ન દેવો. એટલે કે આપણને જે કાંઈ પણ જીવન જરૂરિયાત માટે જે ચીજ વસ્તુઓ છે ને એ બધા અલગ અલગ દેવી દેવતાઓ પાસે શક્તિઓ દ્વારા આપણને મળે છે. જેમ કે શું છે, ઇન્દ્રદેવ આપણને વરસાદ આપે છે, સૂર્યનારાયણ આપણને તાપ આપે છે, પ્રકાશ આપે છે, અજવાળું આપે છે, ચંદ્ર આપણને છાંયો આપે છે, રાત્રિ આપે છે, પછી એવી રીતે આપણને વરુણ દેવતા પવન આપે છે. એ રીતે અલગ અલગ બધા દેવી દેવતાઓ પાસે, જેમ આપણે એક પ્રાઇમ મિનિસ્ટરની એક કેબિનેટ ઓફ મિનિસ્ટર હોય ને, બધા અલગ અલગ મિનિસ્ટર પાસે કેમ એક પોર્ટફોલિયો આપેલો હોય, એવી રીતે બધા અલગ અલગ દેવી દેવતાઓ પાસે એક એક શક્તિઓ છે અને એ શક્તિ દ્વારા આપણને બધા રિટર્ન ગિફ્ટ આપે છે. એટલે કે શું, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જીવનની વિવિધ જરૂરિયાતોની પૂર્તિ કરનારા વિભિન્ન દેવો યજ્ઞ સંપન્ન કરવાથી પ્રસન્ન થઈને તમારી બધી જરૂરિયાતો પૂર્તિ કરશે. એટલે કે જે કાંઈ પણ આપણે આવી રીતે ભગવાનને સમર્પિત અથવા અર્પિત કરીને કર્મ કરીએ છીએ એના રિટર્ન ગિફ્ટ તરીકે દેવી દેવતાઓ તરફથી આપણને આ બધું મળે છે, જે આપણને જીવન જરૂરિયાત અથવા તો શરીર ટકાવવા માટે આપણે જે કાંઈ પણ જરૂર પડતું હોય. વરસાદ થાય તો જ આપણે અનાજ ઉગે અને સૂર્યનો પ્રકાશ થાય તો જ અનાજની વૃદ્ધિ થાય અને એ જ ચંદ્રનો પ્રકાશ હોય તો જ એમાં સ્વાદ આવે અને એ જ અન્ન પછી આપણે ખાઈએ છીએ. પણ આ બધું જે લોકો નથી કરતા એના માટે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરંતુ જે મનુષ્ય આ પ્રાપ્ત ઉપહારો એટલે કે શું, આ બધી ચીજો આપણને છે ને ઓટોમેટિકલી મળી ગઈ છે. આપણને સૂર્યનો પ્રકાશ મળી ગયો છે, ચંદ્ર દ્વારા આપણને રાત્રિનો અંધારો મળી ગયો છે, હવા વાયુ મળી ગયો છે, પછી આપણને વરસાદ મળી ગયો છે. એટલે કે પ્રાપ્ત ઉપહારો છે. એટલે કે દેવોને અર્પણ કર્યા વગર પોતે ભોગવશે તે નક્કી જુઓ છે. એટલે કે આપણે આ બધું ભોગવીએ છીએ પણ એની ગણેશમાં આપણે કઈ અર્પિત કરતા નથી અને સમર્પિત કરતા નથી, તો આપણે આ શું કર્યું કહેવાય, આપણે ચોર ગણાયા કહેવાય. હવે આના સંદર્ભમાં એક આપણે દાખલો લઈએ, એક આપણે કાલ્પનિક દાખલો લઈએ. માની લો એક ઓપન હાઉસ હોય. હવે ઓપન હાઉસમાં શું છે, બધાને એન્ટ્રી ફ્રી હોય. એન્ટ્રી ફ્રી હોય પછી એમાં બધી સુખ સગવડો હોય, ખાવા પીવાની, રેવા કરવાની, આનંદ માણવાની, સુવા કરવાની, મોજ મસ્તી કરવાની, બધી ટાઈપની સગવડો એમાં તમને અવેલેબલ છે અને બધી માની લો ફ્રીમાં છે આપણને. અને જેટલા ટાઈમ તમારે સુખ સગવડો બધી ભોગવવી હોય તમે ભોગવી શકો છો. અને પછી આપણે માની લો એક્ઝિટ ગેટ હોય, એમાં બહાર નીકળવાનો રસ્તો હોય. હવે માની લો કોઈ માણસ આવી રીતે આમાં બધી ચીજ વસ્તુઓને ભોગવે, બધું ત્યાં ઘણા વર્ષો સુધી ખાવે પીએ, મોજ મજા કરે, બધું કરે અને પછી જયારે એમાંથી ગેટમાંથી બહાર નીકળે ત્યારે માની લો ત્યાં એક પેટી હોય. આપણે હવે પેટીમાં એને કંઈક આપણે માની લો મૂકવાનું હોય અથવા પોતે કંઈક આપણે અર્પિત કરી શકીએ અથવા સમર્પિત કરી શકીએ.
માની લો દ્રવ્યની આપણે પેટી છે, માની લઈએ, એક્ઝામ્પલ તરીકે લઈએ. હવે માની લો એ માણસ પાસે દ્રવ્ય નથી અને એ પ્રમાણે દ્રવ્ય નથી આપતું, બરાબર છે. પણ હવે જ્યાં આટલી બધી સુખ સગવડો અને સુવિધા અવેલેબલ હોય, ફ્રી હોય, ત્યાં શું બાકી બધી સેવાની જરૂર ન પડે? કેટલી બધી સેવાની જરૂર પડે. ત્યાં ખાવા પીવાની જરૂર પડે, બધાને પીરસવાની જરૂર પડે, બધાના પતરા આપણે પાતળ ઉપાડવાની જરૂર પડે, બધાના જે મળમૂત્ર ત્યાગ બધા કરવાની જગ્યાને સાફ કરવાની જરૂરત પડે, બાકી બધી જગ્યાને ક્લીન કરવાની જરૂર પડે. આ બધી જગ્યાની જરૂર પડે કે નહીં? સેવાની જરૂર પડે કે નહીં? અને જો માણસ કોઈ કંઈક સેવા તો આપી શકે કે નહીં? પણ એ માની લો સેવા બી ન આપે અને કંઈક આવી રીતે દ્રવ્ય દાન કે બી કાંઈ ન કરે અને ચૂપચાપ એ ગેટમાંથી નીકળી જાય આપણે, તો એના માટે શું છે? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે નક્કી ચોર જ છે. તો હવે એ જ દાખલાને આ શ્લોકના આપણે સંદર્ભમાં આપણે સમજીએ. આપણે આ દુનિયામાં તો આવી ગયા છીએ. હવે આપણે આ બધી ચીજો માણીએ છીએ, બધી ચીજો આપણે ભોગવીએ છીએ. આપણને હવા, પાણી, વરસાદના કોઈ દી આપણે પૈસા ચૂકવવા પડે છે? ક્યાંય આપણે પૈસા નથી ચૂકવવા પડતા. પણ આપણે જે કર્મ કરીએ છીએ એ દ્વારા આપણને અર્પિત, આપણે ભગવાનને અર્પિત અથવા સમર્પિત શું કરીએ છીએ? જો એ આપણે ન કરીએ તો ડેફિનેટલી આપણે પણ ચોર ગણાઈએ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. હવે આ બધી ચીજ સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ આગળ આપણને ખાવાથી શરૂઆત કરે છે આપણને. તો 13મા શ્લોકમાં કહે છે, ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન પ્રસાદ જ લે છે. અન્ય લોકો જેઓ પોતાનો જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે, તેઓ નક્કી પાપ જ ખાય છે. એટલે કે આ શ્લોક દ્વારા આપણને સૌ પ્રથમ તો છે ને, આપણે જે પ્રસાદ ગ્રહણ કરીએ છીએ ભગવાનનો, એનું મહત્વ સમજાય છે. આમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે જે લોકો આવી રીતે પ્રસાદ ગ્રહણ કરે છે તે બધા પાપમાંથી મુક્ત થઈ જાય છે. એટલે કે એક ઇમ્પોર્ટન્સ મળ્યું આપણને. અને હવે ભગવાન શ્રી કૃષ્ણ ખાવાથી શું કામે શરૂઆત કરે છે? તો કે આપણને બધી જીવન જરૂરી, આપણે શરીરના નિર્વાહ માટે આપણને ખાવું તો પડે જ. ખાધા વગર આપણને ચાલે નહીં. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ પછી હવે આપણને આગલા શ્લોકમાં સમજાવે છે કે બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે. એટલે કે ખાધા વગર આપણને ચાલે જ નહીં, તો જ આપણો જીવન નિર્વાહ ચાલે. અને અન્ન કેવી રીતે થાય છે? તો કે અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે. વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે અને યજ્ઞ નિયત કર્મો કરવાથી થાય છે. એટલે કે આ જે આખી ઇકોસિસ્ટમ સાયકલ જે છે એ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને ખાવાના શરૂઆતથી આપણને સમજાવે છે કે જે આપણને ખાવું કેટલું જરૂરી છે આપણને આપણા શરીરના નિર્વાહ માટે. અને એ ખાવાનું ક્યારે થાય છે? તો કે આ જે વરસાદ થાય છે એનાથી આપણને ખાવાનું ઉત્પન્ન થાય છે. સૂર્યનો તાપ મળે છે, હવા મળે છે, ચંદ્રનો આપણે તેજ મળે છે, એ બધાથી. અને વરસાદ કેવી રીતે થાય છે? તો કે યજ્ઞ કરવાથી થાય છે. અને યજ્ઞ કેવી રીતે? તો કે નિયત કર્મો કરવાથી. હવે અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે ઇકોસિસ્ટમ, જે સાયકલ સમજાવે છે આપણને, એને આપણે પેલા લિટરલ મિનિંગમાં સમજી લઈએ. પછી આપણે એની આજની તારીખમાં પ્રેક્ટિકલી કેવી રીતે એપ્લિકેબલ છે એ પણ આપણે સમજશું. તો જે આપણે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ બધો વેદો ઉત્પન્ન થયેલા છે અથવા તો પ્રગટ થયેલા છે, એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આ જ અધ્યાયમાં એક શ્લોક પ્રમાણે આપણને સમજાવે છે કે બધા વેદોના સંકલન કરતા હું છું અને મારામાંથી જ પ્રગટ થયેલા છે. અને આ વેદોમાં બધા શું છે? અલગ અલગ આપણે કાર્યોની પદ્ધતિ બધી લખેલી છે કે જેના જેના ગુણ અનુસાર જે પ્રમાણે હોય એ પ્રમાણે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થાય. માની લો અહીંયા આપણે ખેડૂતનો દાખલો લઈએ કે એ ખેડૂત છે અને માની લો એ ખેતીમાં પ્રવૃત્ત થયેલો છે. તો એ ખેતીને બધું કરે છે, બીજ વાવે છે ને બધું કરે છે. પછી શું કરે છે? પોતાનું જે નિયત કર્તવ્ય કર્મ થઈ ગયું એટલે પછી યજ્ઞ કરે છે, જે પ્રમાણે આપ અહીંયા જોઈ શકો છો ફોટામાં. અને એ રીતે કોના માટે યજ્ઞ કરે છે? તો કે અહીંયા બધા દેવી દેવતાઓને પ્રસન્ન કરવા માટે એ યજ્ઞ કરે છે. અને દેવી દેવતાઓ પણ પ્રસન્ન થઈને એક રિટર્ન ગિફ્ટ આપે છે, એટલે કે વરસાદ થાય છે. અને આ વરસાદથી પછી ધાન પાકે છે, જે એને બધા બીજ ને બધા વાવ્યા થાય. અને એ ધાનની પછી લણણી કરીને આપણે પોતે ખાવાનું બનાવે છે અથવા બધા વ્યંજનો બનાવે છે. અને આ ખાવાનું પહેલા અથવા જે બધા છે વ્યંજનો જે છે આપણે ભોગ તરીકે જે છે એ પહેલા ભગવાન શ્રી કૃષ્ણને અર્પિત કરે છે. અને એ અર્પિત કરીને પછી એને તે પ્રસાદ રૂપે પોતે એ ગ્રહણ કરે છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આખી ઇકોસિસ્ટમ સાયકલ આપણને અહીંયા સમજાવે છે. હવે આ ચીજ આપણે આજના તારીખમાં કેવી રીતે વેલિડ છે આપણે એ બી જોઈએ. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ બધા વેદો ઉત્પન્ન થયેલા છે, એમાં તો આપણે કંઈ ફેરફાર કરી શકવાના નથી. હવે આ વેદોના હિસાબે આપણે અલગ અલગ આજની તારીખમાં શું છે, બધા ઓક્યુપેશનમાં બિઝી થયેલા હોય. માની લો કોકને બિઝનેસ હોય, કોકને કોઈ પ્રોફેશન હોય, કોક નોકરી કરતું હોય કે કાંઈ પણ કરતું હોય, એટલે પોતાનો અલગ અલગ વ્યવસાય પોતે ચૂઝ કરેલો હોય.
પોતાના ઇન્ટરેસ્ટ પ્રમાણે, પોતાના ગુણ પ્રમાણે, પોતાની લાયકાત પ્રમાણે, પોતાના કાબેલિયત પ્રમાણે, અને એ પ્રમાણેમાં કાર્યમાં પ્રવૃત્ત થતો હોય અને પોતે કર્મ કરતો હોય, પોતે પોતાનો સ્વધર્મ અથવા નિયત કર્તવ્ય કર્મ કરતો હોય પોતાને ત્રિગુણી માયાના હિસાબે. હવે એ જ્યારે કર્તવ્ય કર્મ કરે ત્યારે એને પણ શું છે, પછી ભગવાનની ભક્તિ કરવાની છે સાથે સાથે. એટલે કે જે પોતાનો સ્વધર્મ અથવા નિયત કર્મ કરે છે એ આપણે ભગવાનને અર્પિત કરવાના ભાવથી હિસાબે કરવાનું છે. અને જ્યારે આવી રીતે એ કર્મ પોતાનું ભગવાનને અર્પિત કરે છે ત્યારે ભગવાન પર શ્રી કૃષ્ણ શું કરે છે, જેમ કે કોઈ બિઝનેસ કરતો હોય તો એને પ્રોફિટ થાય, એનું સેલ વધે, અથવા તો કોઈ નોકરી કરતો હોય તો એને પગાર મળે. એટલે કે આવી રીતે રિટર્ન ગિફ્ટમાં એને આ બધું દ્રવ્ય મળે છે અથવા તો પૈસા મળે છે. અને એ પૈસાથી પોતે શું કરે છે, પોતાના જીવન જરૂરિયાતની જેટલી બી ચીજ વસ્તુ હોય, ખાવા પીવાની, કપડા લતા કે કઈ સુખ સગવડો, એ બધું ચીજ પોતે ખરીદે છે. અને એ ખરીદીને શું છે, એને પેલા પોતાને ભગવાનને અર્પિત કરવાની છે. જેમ કે માની લો ઘરમાં આપણે સૌથી પહેલા ભોગ ધરાવીએ આપણે, પછી આપણે જેમ કે માની લો આપણને જોવા માટે રહેવા માટે સારા કપડાં ને બધું જોતું હોય તો આપણે આપણા માટે કપડાં ખરીદીએ એના પહેલા આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણે જો ઘરમાં હોય અને આપણે પૂજા ને બધું કરતા હોઈએ તો પેલા ભગવાન માટે વાઘા ધરાવીએ આપણે, ભગવાન માટે વાઘા ખરીદીએ આપણે. પછી માની લો આપણને પોતાને રહેવા માટે ઘર લઈએ આપણે, તો એ ઘરમાં આપણે પહેલા વિચારીએ કે ભાઈ ભગવાનનો એક આપણે અલગ પૂજા રૂમ નહીં બનાવ્યો કે નહીં. એટલે કે બધું પહેલા ભગવાન માટે આપણે અલગ કાઢીએ, ભગવાનને આપણે સાથે જોડીએ, ભગવાનને બધી ચીજોમાં આપણા કર્મને અને બધી જે ચીજ વસ્તુ આપણે પોતાના માટે લેવાનું વિચારતો હોય એમાં એને સાથે રાખીએ આપણે. માની લો આપણે ગાડી લઈએ આપણે, તો ગાડીમાં પણ શું, સૌથી પહેલા આપણે જઈને મંદિરમાં જવાનું, ભગવાનને કહેવાનું આપની કૃપાથી મને આ ગાડી મળેલી છે અને એની સાથે સાથે આપણે જેટલું હોઈ શકે બધાને આપણે લિફ્ટ બી આપી શકીએ. તો એ બધું આપણે એ રીતે જે કાંઈ પણ ચીજ વસ્તુઓ અથવા આપણે ખરીદીએ એ બધું પહેલા ભગવાનને અર્પિત કરવાના ભાવથી આપણે લેવાનું. અને એ રીતે પછી આપણે એ ચીજ વસ્તુને માણવાની અથવા આપણે એને ભોગવવાની આપણે. તો આ રીતે જ્યારે આપણે કરીએ તો આપણા જે બધા કર્મ છે આપણને બંધનયુક્ત કર્મ ન થાય, પણ એ આપણા મુક્તિદાતા કર્મ થઈ જાય. અને સાથે સાથે આપણે ચોર પણ ન કહેવાઈએ અને આપણે પાપ પણ ખાઈએ છીએ એમ ન કહેવાઈએ. પણ ફક્ત અને ફક્ત જો ખાલી આપણા પોતાના સુખ માટે, ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ અને આપણા જ મોજ શોખ માટે બધું કરતા હોઈએ તો એ આપણે ચોર બી કહેવાઈએ અને પાપ બી ખાઈએ છીએ, એ પ્રમાણે ગણાય. એટલે આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે યજ્ઞની આખી જે સાયકલ સમજાવે છે એ પ્રમાણે આપણે સમજ્યા. હવે આજની તારીખમાં આપણે એને સમજીએ કે ભાઈ અલગ અલગ યુગમાં અલગ અલગ યજ્ઞની ડેફિનેશન હતી અથવા પ્રક્રિયા હતી. તો સતયુગમાં શું હતું, બધા લોકો ધ્યાન ધરતા, ત્યારે એ લોકો એવી જગ્યા ને બધું પ્રાપ્ત હતું. અને આજની તારીખમાં એ કરવું એકદમ પ્રેક્ટિકલી ઇમ્પોસિબલ છે, જે આપણે ડિટેલમાં જ્યારે 6થો અધ્યાય લેશું ધ્યાન યોગ, એમાં પણ આપણે સમજશું કે આ ધ્યાન યોગ આજની તારીખમાં એકદમ આપણે પોસિબલ જ નથી આપણે. પછી આવ્યો ત્રેતાયુગ. ત્રેતાયુગમાં બધા લોકો અગ્નિ બલિદાન કરતા, જે પ્રમાણે આપણે પિક્ચરમાં બી જોયું, યજ્ઞ ને બધું કરતા અને એવી રીતે યજ્ઞમાં પોતે શાસ્ત્રોના બધા પ્રમાણે મંત્રો ઉચ્ચારણ કરતા અને બધું કરતા. પછી આવ્યો દ્વાપર યુગ, અને દ્વાપર યુગમાં બધા લોકો શું, મંદિરે જઈને પૂજા કરતા, એટલે કે ત્યાં જઈને ભગવાનની પ્રાર્થના કરતા, અર્ચના કરતા, ભગવાનની સેવા કરતા અને ભગવાનના બધા કાર્યોમાં એ લોકો પ્રવૃત્ત થતા. અને પછી આવ્યો આપણે કળિયુગ. તો કળિયુગમાં શું છે, આપણા માટે યજ્ઞની ડેફિનેશન શું થઈ જાય છે, તો કે ભગવાનનું નામ ધરવાનું, આપણે ભગવાનનો જપ કરવાનો. આપણે એ જ આપણે કળિયુગમાં આપણે યજ્ઞની ડેફિનેશન છે આપણે. કારણ કે આ બધી ચીજો આપણે કહી શકીએ કે આ કળિયુગમાં આપણા માટે પોસિબલ એટલી છે નહીં. તો આપણે કહી શકીએ મંદિર પૂજા થોડી ઘણી હજી પોસિબલ છે, પણ એમાં પણ જ્યારે કોરોના કાળ આવ્યો હતો ઘણા મંદિરો બંધ થઈ ગયા હતા. હવે તો જો કે ઘણા બધા મંદિરો ખુલી બી ગયા છે અને આપણે સમય કાઢી શકીએ અને જેટલા હોઈ શકે આપણે મંદિરમાં જઈ શકીએ અને દર્શન કરી શકીએ તો સારું જ છે. પણ ઘરે બેઠા બેઠા બી આપણે હરે કૃષ્ણનો આપણે જો જાપ ધરીએ અથવા તો મંત્ર જાપનો આપણે ઉચ્ચારણ કરીએ તો એના માટે આપણા માટે અત્યારે કળિયુગમાં એ યજ્ઞની પરિભાષા છે અથવા તો યજ્ઞની ડેફિનેશન છે આપણે. હવે શું કામ અથવા કેવી રીતે આ કળિયુગમાં આપણને જે છે યજ્ઞ હરિનામનો જપ કરવાનો છે, તો એના સંદર્ભમાં બી આપણને ભગવદ્ ગીતાના આપણે 10મા અધ્યાય જે વિભૂતિ યોગ છે એમાં 25મા શ્લોકમાં બી જોશું આપણને કે જપ જે છે એ જ આપણે યજ્ઞ છે આપણે. પછી એવી રીતે શ્રીમદ ભાગવતમના 11મા સ્કંદમાં 5મા અધ્યાયમાં 32મા શ્લોકમાં પણ એ પ્રમાણે લખેલું છે. અને એ જ આપણે જે છે આ મંત્ર જે છે આપણે, જેમ કે અત્યારે સવારના પોરમાં આપણે દીપ્તિ માતાજી લઈએ છીએ આપણે પ્રાર્થના તરીકે, એમાં આપણે એના પાઠ તરીકે આપણે આવે છે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધરા શ્રીવાસદી ભક્ત વૃંદા, શ્રીવાસદી ગૌર ભક્ત વૃંદા.
અને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એ આપણે મહામંત્ર છે આપણે. અને આ મંત્ર જે છે આપણે બ્રહ્માજીએ આપેલું છે. દરેક યુગમાં અલગ અલગ મંત્ર હોય છે. તો આ અત્યારે કળિયુગમાં આપણે બ્રહ્માજી આપેલો જે આજે હરે કૃષ્ણ નામનો મહામંત્ર જે છે એ આપણે જપવો જોઈએ. અને દિવસની એટલીસ્ટ એક માળાનો આપણે નિયમ કરવો જોઈએ. તો આપણે કહી શકીએ કે ભાઈ આપણે યજ્ઞમાં પરોવાયેલા છીએ આપણે. તો આના સંદર્ભમાં જે નમનિષ્ઠા દાસ પ્રભુજી આપણે જે ઇસ્કોનના જે અત્યારે મંગલુર મંદિરના જે પ્રમુખ જે છે એમને જે આપણે આ ઓનલાઈન કોર્સ અને જે આયોજિત કરેલો છે અને એમના માર્ગદર્શન હેઠળ જે આપણે આ ક્લાસને બધું કરી રહ્યા છે, એમના તરફથી સૌને એક વિનંતી છે, બધા ભક્તગણને વિનંતી છે કે હરે કૃષ્ણ મહામંત્રનો એક માળાનો આપણે જાપ ડેઈલી કરવો જોઈએ. અને જો જેણે વધારે નિયમ લીધેલો હોય 2, 4, 8 અથવા 16 માળાનો, તો એને કન્ટિન્યુ બી રાખી શકે છે. તો આ મારા તરફથી વિનંતી નથી, પણ આપણા બધા તરફને ખૂબ એક વિનંતી છે નમનિષ્ઠા દાસ પ્રભુજી તરફથી કે બધા ભક્તોગણને એક માળા કરવાનો આપણે નિયમ લેવો જોઈએ. તો આપ સૌ એગ્રી થાવ છો? આપ એક માળા કરશો? જે વધારે કરતો હોય વધારે કરી શકે છે. એમના તરફથી આ વિનંતી હું આપ સૌને મોકલું છું. આપ ચેટ બોક્સમાં લખી બી શકો છો, અથવા કોઈ વધારે માળા કરતા હોય તો એ બી લખી શકો છો. અને જો કોઈ નિયમ લેતા હોય તો એ બી યસ કરીને લખી શકે છે, અનમ્યુટ કરીને બોલી શકે છે. હરે કૃષ્ણ. વેરી ગુડ. ચાલો, સુરેશ પ્રભુજી ઓકે. દક્ષા માતાજી 9 માળા કરે છે. બાકી કોઈ? તરલ માતાજી 1 માળા કરે છે. ખૂબ સરસ. કે નિલય પ્રભુજી કરે છે. અચ્છા, નિલય પ્રભુજી સંકલ્પ લે છે. સરસ. ચિંતન પ્રભુજી, ચૈતન્ય પ્રભુજી 1 માળા કરે છે. કોઈ આમાં 10 કે 16 માળાથી વધારે કરે છે? કોઈ 12 અથવા 16 માળાથી? 16 માળા જેટલું? ઓકે, વાહ. સોહિની માતાજી 16 માળા કરે છે. બહુ સરસ. ચલો. ચાલો, તો આપણે આગળ વધીએ. તો ડેફિનેટલી જે લોકો હજી માળા નથી શરૂ કરેલી, તો બધાને વિનંતી છે કે પ્લીઝ એક માળાનો નિયમ લઈ શકો છો આપ. અને એ પ્રમાણે આપની માળાની સંખ્યા પણ આપણે આસ્તે આસ્તે વધારી શકો છો. એક માળાથી શરૂઆત કરો, તમને પોતાને ખબર પડશે કે કેટલો સરસ આનંદ મળે છે આપણને આમાં, કેટલી શાંતિ મળે છે આપણને, અને ઘણું સુખ બી મળશે આપણને. અને એ રીતે ઓટોમેટિકલી ભગવાનની કૃપા થશે અને એ માળા આપણી આગળ વધતી જશે. તો એવી જ રીતે આપણે બૃહદ નારદીય પુરાણ છે, એમાં પણ લખેલું છે આપણે કે કળિયુગમાં હરિનામ હરિનામ અને હરિનામ દ્વારા જ મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે. હરિનામ સિવાય કળિયુગમાં આ મોક્ષનો બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. અને કૃષ્ણ અને કૃષ્ણના નામ અવિભાજ્ય છે, એટલે કે બંને વચ્ચે કોઈ તફાવત નથી. આપણે ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરીએ અથવા ભગવાન શ્રી કૃષ્ણનો આપણે એમના નામની આપણે માળા જપીએ, એ બંને એક જ ચીજ છે. કળિયુગમાં કૃષ્ણ પોતે હરિનામના રૂપમાં અવતાર લે છે. સમગ્ર વિશ્વનો ઉદ્ધાર હરિનામ દ્વારા શક્ય છે. ચૈતન્યમાં પ્રભુજી જે આપણે અવતરિત થયા હતા, એ પણ એક ભક્તના રૂપમાં અવતરિત થયા હતા. હવે પછી આ બધું સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે 19મા શ્લોકમાં કહે છે, તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવાથી મનુષ્યને પરમાત્માની પ્રાપ્તિ થાય છે. એટલે કે જે કાંઈ પણ આપણે કર્મ કરીએ એમાં આપણે આસક્ત થઈને નહીં, પરંતુ અનાસક્ત થઈને, એટલે કે શું? કર્મફળનો ત્યાગ કરીને આપણે એ કર્મ કરવાનું છે. અને ભગવાન શ્રી કૃષ્ણને સાથે જોડીને, એને સાથે લઈને આપણે કર્મમાં પ્રવૃત્ત થવાનું છે. અને આવી રીતે આપણે ડેફિનેટલી નિરંતર કર્તવ્ય કર્મ કરતા રહીએ. કર્મ ક્યારેય બંધ તો કરવાનું જ નથી. આજીવન જ્યાં સુધી આપણું શરીર ચાલે ત્યાં સુધી આપણે કર્મ કરવાનું જ છે. અને આવી રીતે જો આપણે અનાસક્ત થઈને કર્મ કર્તવ્ય કરતા રહીએ, તો ડેફિનેટલી આપણને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. એવા જ એક આપણે અહીંયા શ્રીલા પ્રભુપાદજીનો ફોટો છે, જેમણે પોતાના જીવનના લગભગ 30 થી 35 વર્ષ આ કૃષ્ણભાઈ ભાવના યુક્ત પ્રચાર અથવા તો પ્રસાર બંનેમાં આપણે દેશ વિદેશમાં સરસ રીતે કર્યો. અને એવી રીતે એ લોકો પણ બધા ભગવાનને પ્રાપ્ત કરે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 21મા શ્લોકમાં કહે છે, એટલે કે આવા જે મહાપુરુષો હોય છે, એ લોકો જે આચરણ કરે છે એનો આપણને કેવી રીતે લાભ મળે છે એ આપણને બતાવે છે ભગવાન શ્રી કૃષ્ણ. તો મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય માણસો કરે છે.
એટલે કે આજની તારીખમાં આપણે જોઈએ છે ને કે બધા લોકોને એક આઈડિયલ હોય છે, બધા એક એક જણને હોય. જેમ કે માની લો કોઈને ક્રિકેટર બનવું હોય તો એનો આપણે પૂછીએ ને ભાઈ તમે કોને, તમારો આઈડિયલ કોણ છે, કોને તમે ફોલો કરો છો. આ બેટ્સમેન હોય તો કોઈ એવા બેટ્સમેન નું નામ લે, કોઈ બી એવા જાણીતા બેટ્સમેન કે કઈ હોય, અને એને બોલર બનવું હોય તો એ બોલર નું નામ લે. એટલે કે શું, એને આઈડિયલ હોય આપણે, અને એવી રીતે એ લોકો એને ફોલો કરતા હોય છે. તો એ સંદર્ભમાં આપણે એક્ઝામ્પલ લીધો. પણ જો આપણે ભગવાન શ્રી કૃષ્ણને ફોલો કરીએ અને એનું જ આપણે આચરણ કરીએ તો આપણને સૌથી સારો બેનિફિટ મળવાનો છે. એટલે કે મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય માણસો કરે છે, અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે, એટલે કે ને કે પોતે દાખલો બેસાડે છે દરેકે દરેક ચીજનો, તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. એટલે કે આવા જે મોટા મોટા ઋષિ મુનિઓ હતા, જે અથવા તો મહાન આચાર્ય હતા, જેમ આપણે શ્રીલા પ્રભુપાદજીને બી જોયા, આ બધા લોકો પોતાના લાઈફ દ્વારા એક આપણની સામે આદર્શ પ્રસ્થાપિત, એટલે કે દાખલો બેસાડીને આપણને સમજાવે છે, અને એને આપણને ફોલો કરવા જોઈએ એ આપણને અહીંયા સમજાવે છે. પછી હવે 26મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એટલે કે આ જે વિદ્વાન લોકો જે હોય છે એને ભગવાન શ્રી કૃષ્ણ વિદ્વાન મનુષ્યો તરીકે વર્ણવે છે. એટલે કે વિદ્વાન મનુષ્યોએ સકામ કર્મોમાં આસક્ત એવા અજ્ઞાની લોકોના મનને વિચલિત કરવા જોઈએ નહીં. એટલે કે જે લોકોને આ જ્ઞાન બધું પ્રાપ્ત થયેલું છે, આત્મજ્ઞાન પ્રાપ્ત થયેલું છે, અને સાથે સાથે એ લોકો નિરંતર પોતાનું કર્તવ્ય કર્મ કરે છે, અને એમાં અનાસક્ત થઈને અથવા તો નિષ્કામ કર્મ કરે છે, અને ભગવાન શ્રી કૃષ્ણને સાથે લઈને ચાલે છે, એમને જોડીને ચાલે છે. એ લોકો માટે છે આ એડવાઇસ કે ભાઈ જે લોકો જે કર્મફળની ઈચ્છા માટે કામમાં પ્રવૃત્ત થતા હોય એને વિચલિત કરવાની. હવે શું કામ એનો કરવા માટે, એનું રીઝન બી અહીંયા બતાવે છે. તેમને કર્મનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહન બી આપવું જોઈએ. એટલે કે તમારે એમ નથી કહેવાનું કે ભાઈ આ બધું કામ તું છોડી દે, અથવા તો એને એમ નથી કહેવાનું કે ભાઈ આ કામ છોડીને તું આ જ કામ શરૂ કર. સંપૂર્ણ રીતે એવો પણ આપણે એને આદેશ બી નથી આપવાનો, અને એવી એડવાઇસ બી નથી આપવાની. પરંતુ શું કરવાનું છે તો કે ભક્તિભાવપૂર્વક કર્મમાં વ્યસ્ત રહેવા પ્રેરણા આપવી જોઈએ. એટલે કે મોટિવેટ કરવાનું છે આપણે. શેના માટે? તો કે ભાઈ નિષ્કામ કર્મ તરફ વળવા માટે, કે જેથી ધીરે ધીરે કૃષ્ણ ભાવના મૃતનો વિકાસ થઈ શકે. હવે આ સમજવા માટે આપણે એક નાનકડું એક એક્ઝામ્પલ લઈએ. જેમ કે માની લો એક બાળક હોય. આ બાળકને પણ જો આપણે કહેશું ને કે ભાઈ બેટા આ ચીજને તારે અડવાનું નથી, અને આ ચીજમાં તું એને અડી શકસ અને એને જોઈ શકસ, તો બાળક છે ને પેલા વાત આપણી માનશે છે. જે ચીજ આપણે એને ના પાડી ને પેલા એના તરફ જશે. આજે આપણે એને કહેશું કે બેટા મોબાઈલમાં આટલું બધું ધ્યાન ન આવ, મોબાઈલ આટલો આખો દિવસ પકડીને ન બેસ, માનશે જ નહીં, કોઈ અસર નહીં થાય તમારે એને. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણે એને વિચલિત કરવા જોઈએ નહીં, અને એને ત્યાગ કરવો માટે બી આપણે એને પ્રોત્સાહન આપવું કે ભાઈ ચાલ મોબાઈલ મૂકી દે, ભણવાનું કર. આખો દિવસ મોબાઈલમાં પડ્યો રહેશ એના કરતા ભણતો તો છો નહીં, ચાલ ભણવાનું કર, મોબાઈલ મૂકી દે. નહીં જ કરે, કોઈ દી નહીં કરે. પણ આપણે આસ્તે આસ્તે એને સમજાવવો પડશે. કેવી રીતે કેવું પડશે? બેટા તું આખા દિવસમાંથી કેટલા કલાક મોબાઈલ વાપરસ, અને કેટલા કલાક તું તારું ભણવાનું કરસ? હવે કે તને મોબાઈલમાંથી શું ફાયદો થાય છે, અને તું જે ભણસ એમાં તને શું ફાયદો થશે? આસ્તે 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 જેને કે ને પાથીએ તેલ રેડવાનું છે આપણે. એક દિવસમાં બી નથી થવાનું, હોઈ શકે થોડાક દિવસ લાગશે, ઘણી વાર એને સમજાવવો પડશે, પણ આસ્તે આસ્તે ડેફિનેટલી સુધરશે આપણે. અને એક દિવસ એવો આવશે કે એક દિવસ માની લ્યો એ 6 કલાક મોબાઈલ વાપરતો હશે અને ખાલી 2 કલાક ભણતો હશે, એની બદલે એક દિવસ એવો આખો રેશિયો બદલાઈ જશે કે 2 કલાક જ મોબાઈલ વાપરશે અને 6 કલાક ભણશે આપણને. એટલે કે આસ્તે આસ્તે એને પ્રોત્સાહન કરવાનું છે, એટલે પ્રેરણા આપવાની છે કે ભાઈ સારી ચીજ કર, ખરાબ ચીજ મૂક. તો એવી જ રીતે આ દાખલાને આપણે કહી શકીએ કે જે લોકો આવી રીતે ખાલી ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર ઓલામાં પડેલા હોય એને આપણે સંપૂર્ણ રીતે આપણે નથી વાળી શકવાના, પણ આસ્તે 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 એને આપણે વાળવાના છે આપણે. અને આવી રીતે કૃષ્ણભાઈ ભાવનાયુક્ત થઈને આપણે એને નિષ્કામ તરફ આપણે એને સમજાવવાનું છે કે જેથી કરીને એ એવી રીતે પોતાનું કર્મમાં પ્રવૃત્ત થાય. કર્મ તો એને ઈ જ કરવાના હોય, ઘણી વાર પેલા બી ઈ જ કર્મ કરતો હોય ને પછી ફરીથી પણ ઈ જ કર્મ કરી દે, પણ બંનેમાં એનો શું છે, દ્રષ્ટિકોણ અલગ હોય, એનો એટીટ્યુડ અલગ થઈ જાય. પેલા જે પોતે કર્મ કરતો હોય, પૈસા મેળવતો હોય, ખાલી પોતાના માટે જ મેળવતો હોય, પોતાના પરિવાર માટે જ મેળવતો હોય, પોતાના સુખ ભોગ માટે જ મેળવતો હોય. પણ પછી જે પૈસા મેળવતો હોય ને એ ભગવાનની કૃપા તરીકે મેળવે, કે આ ભગવાનની મને કૃપા થઈ છે, આ બધું મળ્યું છે. અને જે કાંઈ પણ ચીજ વસ્તુઓ બધી લાવે
ભગવાનને અર્પિત કરીને પોતે ભોગવે. બધું કરતો તો એક જ હોય, પણ ખાલી દ્રષ્ટિકોણ એનો ચેન્જ કરવાની જરૂર છે. પછી હવે 27મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જીવ મિથ્યા અહંકાર ના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સર્વ કાર્યોનો કર્તા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે થતા હોય છે. તો આ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એટલા માટે અહીંયા સમજાવે છે કે આપણે શું સમજીએ છીએ કે જે કાંઈ પણ આપણે કર્મ કરીએ છીએ, આપણી બુદ્ધિને, આપણી આવડત પ્રમાણે, આપણી કાબેલિયતને, લાયકાત પ્રમાણે એ આપણે પોતે કરીએ છીએ, અને જે કાંઈ પણ ફળ મળે છે એના ઉપર આપણે પોતે અધિકાર માની બેસીએ છીએ, આપણું એના ઉપર સ્વામિત્વ માની બેસીએ છીએ, આપણે પોતાની જાતને કર્તા માની બેસીએ છીએ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે ડેફિનેટલી આ જે સ્વામિત્વ ભાવ અને જે કર્તાપણાનો જે ભાવ છે એ શેના કારણે થાય છે? તો કે અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને, એટલે કે આપણો ઈગો બિલ્ડઅપ થાય છે એમાં. પણ એ સદંતર ખોટું છે. પણ આ જે બધું ચીજ થાય છે આપણે ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આપણે અલગ અલગ કાર્યમાં પ્રવૃત્ત થતા હોઈએ છીએ, અને આપણે પોતાની જાતને કર્તા માની બેસીએ છીએ, અને જે કાંઈ પણ ફળ મળે છે એને આપણે પોતાની માલિકીનું અથવા પોતાના સ્વામિત્વ ભાવ હેઠળ આપણે માનતા બેસી જઈએ છીએ, અને આ ચીજ સદંતર ખોટી છે. આ ભગવાન શ્રી કૃષ્ણ આ 27 શ્લોકમાં આપણને એ સમજાવે છે. અને આ ચીજ ડેફિનેટલી આપણે જે ત્રિગુણી માયા એટલે કે 14મો અધ્યાય લેશું એમાં પણ આપણે ડિટેલમાં સમજશું આપણે આને. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન એક પ્રશ્ન પૂછે છે આ બધું સમજાવ્યા પછી. તો 36મા શ્લોકમાં ભગવાન શ્રી અર્જુન પૂછે છે ભગવાન શ્રી કૃષ્ણને કે અર્જુને કહ્યું, હે વૃષણવંશી, જાણે કે બળજબરીથી તેમાં પરોવાયો હોય તેમ મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મમાં સાથી પ્રેરાય છે. એટલે કે ઘણીવાર આપણે જોઈએ છીએ કે આપણે કોઈ કાર્યમાં પ્રવૃત્ત થઈએ અથવા તો ક્યારેક આપણને ગુસ્સો આવી જાય ત્યારે આપણને પછી પાછળથી છે ને બહુ અફસોસ થાય છે, આવી રીતે તો હું બોલતો નથી, આવી રીતે તો હું કરતો નથી, કે મારાથી આવી રીતે આમ થઈ ગયું, કે મારાથી આવું કામ થઈ ગયું, કે મેં એની સાથે આવું વર્તન કર્યું, કે મેં આની સાથે આવી રીતે બિહેવ કર્યું. ઘણી વાર આપણને પાછળથી થાય છે કે કોઈ આપણને બળજબરીથી શું એમ કરાવી ગયું આપણી પાસે, કે કોઈ દી હું આવી રીતે આમ નથી બોલતો, નથી વર્તતો, કે નથી કંઈ કરતો, તમથી મારાથી એમ થઈ ગયું. તો હવે આનો જે અર્જુનનો પ્રશ્ન છે એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે. 38મા શ્લોકમાં કહે છે કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી, એટલે કે અહીંયા 3 કમ્પેરિઝન આપે છે અને 3 દાખલા આપીને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે આ શું કામે થાય છે. અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અથવા તો ભ્રૂણ ગર્ભાશયથી, એટલે કે 3 દાખલા આપ્યા. તેવી રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. હવે આ 3 જે દાખલા આપ્યા પહેલા આપણે સમજી લઈએ, પછી જે 3 દાખલા બી છે ને 3 અલગ અલગ જિંદગીના આપણને તેને અલગ અલગ લેવલ સમજાવે છે, મનુષ્ય લેવલ, પ્રાણી જીવન ને એવી રીતે. તો આપણે પેલા અગ્નિ ધુમાડાથી સમજીએ, એટલે કે ભાઈ આપણે માની લો આપણા ઘરે બેઠા હોઈએ અને બારીમાંથી આપણને ક્યાંકથી ધુમાડો નીકળતો દેખાય, તો આપણને શું લાગે કે જો ક્યાંક આગ લાગી લાગે, ત્યાં જો તો માંથી ધુમાડો નીકળે છે બધું, આપણે કહીએ કે ન કહીએ. એટલા માટે શું કહેવાય છે, વેર ધેર ઇઝ સ્મોક ધેર ઇઝ ફાયર. કારણ કે એ આપણને પેલા અગ્નિ નથી દેખાતી, આપણને પેલા ધુમાડો દેખાય છે. એટલે કે એની અંદરમાં જે અગ્નિ જે છે, પછી જયારે અગ્નિ ઓર પ્રજ્વલિત થાય છે અને ધુમાડામાંથી આપણને અગ્નિ દેખાય છે ત્યારે આપણને રિયલમાં અગ્નિ દેખાય છે. પણ પેલા આપણે ધુમાડાથી આપણે સમજી શકીએ છીએ કે અગ્નિ, આગ લાગેલી છે. એટલે કે એ અગ્નિ શું છે, આવૃત થયેલી છે, કવડ થયેલી છે. શેનાથી કવડ થયેલી છે? તો કે પેલા ધુમાડાથી. એટલે કે ધુમાડો આપણને દેખાય છે, એની અગ્નિ દેખાતી નથી. પછી બીજી ચીજ આપણને કે છે દર્પણ ધૂળથી. હવે જેમ કે દર્પણ એટલે કે અરીસો, અરીસાનું કામ શું હોય તો કે જેમાં આપણે આપણો ચહેરો જોઈ શકીએ. પણ એ અરીસામાં જો ધૂળ લાગેલી હોય તો એ આપણને ચહેરો કઈ કામમાં આવે? કોઈ કામમાં ન આવે, આપણને બેકાર થઈ ગયું આપણને. અને ત્રીજી કમ્પેરિઝન એ જ કે છે કે ભ્રૂણ ગર્ભાશયથી, જેમાં આપણે ગર્ભાશય શું છે, એક મેમ્બ્રેન દ્વારા આવૃત હોય છે આપણે, અને એની અંદર ગર્ભ એટલે કે જે બાળક અથવા પલતું પોસતું હોય આપણે, એ કેવું આમ એક જળ જેવું હોય છે, એની કોઈ મુવમેન્ટ કરવાની જગ્યા હોતી નથી, હાથ પગ એકદમ સંકોચાયેલા હોય છે, માથું એકદમ આમ રીતે સંકોચાયેલું હોય છે. એટલે કે એવી રીતે એમાં કવર્ડ હોય છે, પેક થયેલું હોય છે એ બાળક એમાં. એટલે કે જેમાં એને જરાય મુવમેન્ટની પણ પોઝિશન રહેતી નથી કે પોતે પોતાના હાથ પગને પુરુષ ફ્રીલી પોતે એમાં હલાવી શકે. એટલે કે આ 3 કમ્પેરિઝન આપીને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, તેવી રીતે. એટલે કે આ તમે જોઈ શકો છો, આ બધામાં આવૃત થયેલું છે. જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત થાય. એટલે કે આપણે જે આપણી ઈચ્છાઓ જે છે ને, એ બધી ઈચ્છાઓ છે ને, આ બધા આપણે જે આત્મજ્ઞાન જે છે ને એના ઉપર આવરણ રૂપ થાય છે.
રાગ, દ્વેષ, ક્રોધ, અહંકાર આ બધા એના ઉપર આવરણ જામે છે આપણા આત્મજ્ઞાન ઉપર, એટલે કે પડ જામે છે આપણે. અને એ પ્રમાણે આપણે વિભિન્ન માત્રામાં આવૃત થયેલા હોય છે. હવે જે વિભિન્ન માત્રા જે છે એને આપણે આ ત્રણ જે ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન આપી એના સંદર્ભમાં આપણે સમજી લઈએ. તો આ જે છે આપણે ગર્ભાશય, આ આપણે શું છે કે આપણે ઝાડ ને પાન જે બધા હોય ને એની સ્થિતિ વર્ણવે છે. ઝાડ પાન તમે આપણે જોઈએ કે એક જ જગ્યાએ ઊભું હોય, એને હલવા ડુલવાની જરાય જગ્યા ન હોય આપણે, એટલે એક જગ્યાએ ઊભું પોતાનું ભરણ પોષણ મેળવતું હોય, સૂર્યનો તડકો, તાપમાન ને બધું જે પ્રમાણે બાળક ગર્ભાશયની અંદરમાં પડેલું હોય અને નાળ દ્વારા જે પ્રમાણે એને ખોરાક મળતો હોય, એટલે કે ત્યાં બેઠું બેઠું જ બધું એને ખાવા પીવાનું ને બધું મળતું હોય અને એવી રીતે પોતાનું આગળ ચાલતું હોય, આપણે વિકાસ થતો હોય. એવી જ રીતે ઝાડ પાનનો પણ એમ જ વિકાસ થાય, એક જ જગ્યાએ ઊભો હોય, હલે ડુલે નહીં, પણ બધું ખાવા પીવાનું મળી જાય, એનો પોશાક થતો જાય, એ પ્રમાણે એ વિકાસ પામે. અને આ જે છે જીવન એ આપણે પ્રાણી જીવન છે. એટલે કે પ્રાણી જીવનનું શું છે, એ લોકો અંધકારમાં ઢંકાયેલા હોય છે, એ લોકોને આ જ્ઞાન મળવાનો કોઈ ચાન્સ જ હોતો નથી આપણને. એટલે કે એ આપણે કહીએ ને કે જે આપણે પશુનું જીવન જીવે એ લોકો બસ ખાલી પોતાની ખાવા પીવાની ને બધી જરૂરિયાતો પૂરી કરે ને એ પ્રમાણે જેવી રીતે મૃત્યુ પામે. અને આ જે જીવન જે છે આપણે આ મનુષ્ય જીવન છે. આપણે મનુષ્ય જીવનમાં આપણે સ્ટાર્ટિંગમાં હોઈ શકીએ આ ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણથી આપણે આવૃત થયેલા હોઈએ, એટલે કે ધુમાડા રૂપી આપણને આ બધું જ્ઞાન આપણું આવૃત થયેલું હોય. પણ જેમ જેમ આપણું આ જ્ઞાન વધે ત્યારે આપણને બધું સમજાય કે ના ભાઈ હું કોણ છું, મારી પહેચાન શું છે, એની સાથે મારો સંબંધ શું છે, આ ભૌતિક દુનિયામાં મનુષ્ય જીવન પ્રાપ્ત કરીને મારે શું પ્રાપ્ત કરવાનું છે, શું ભૌતિક દુનિયાના સુખ સગવડોમાં મારે પડ્યું રહેવાનું છે કે આનું બીજું કઈ લક્ષ્ય છે. અને એ લક્ષ્ય તરફ આપણે આગળ વધીએ, એટલે કે પરમાત્માની પ્રાપ્તિ તરફ આગળ વધીએ ત્યારે આપણે આગળ વધે. અને એ જે અગ્નિ છે એ આપણી જ્ઞાન રૂપી અગ્નિ છે. અને એ જયારે આપણને જ્ઞાન મળી જાય ત્યારે આપણે સાચી રીતે આપણા જીવનનું મૂલ્ય સમજીને આપણે એના તરફ આગળ વધીએ. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ત્રણ ચીજ સમજાવીને આપણને કહે છે કે કેવી રીતે આપણે પરાણે ઘસડાઈએ છીએ કોઈ કર્મમાં. જે અર્જુનનો પ્રશ્ન હતો કે આપણા અજ્ઞાનના કારણે જ્યારે આપણને જ્ઞાન થઈ જાય છે ત્યારે આવી રીતે કોઈ આપણને ઘસડી શકતું નથી આપણને. હવે પછી આ બધું સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ 41મા શ્લોકમાં કહે છે, માટે સો ધેરફોર હેન્સ, હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયનું નિયમન કરીને પાપના મહાન પ્રતિક કામનું દમન કરે. એટલે કે જે બધા મોહ માયા આકર્ષણ ને બધું જે છે એને આપણે રોકવાનું છે આપણે. અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કર. હવે આમાં આપણે શરૂઆતનો મિનિંગ પણ બે રીતે લઈ શકીએ. એક તો શું કે જ્યારથી આપણને જ્ઞાન મળવાનું શરૂ થયું અને એ જ્ઞાનમાં આપણે પ્રવૃત્ત થઈને આગળ ને આગળ વિકાસ કર્યો ત્યારથી, અને ત્યારે આપણે સમજી શક્યા કે આ બધું આપણને શું છે, આપણા જીવનનું લક્ષ્ય શું છે. અને બીજો શરૂઆતનો મિનિંગ આપણે આપણા બાળકોને એના પ્રત્યે બી આપી શકીએ. નાનપણથી આપણે એ લોકોને પણ આ બધા જ્ઞાનમાં આપણે પ્રવૃત્ત કરી શકીએ. આજે જેમ કે આ ભગવદ્ ગીતાના ક્લાસીસ છે, આપણે ખાલી એડલ્ટ માટે નથી પણ યુથ અને કિડ્સના પણ બેચીસ ચાલે છે આપણે, એમાં પણ એ લોકોને અલગ રીતેથી સમજાવવામાં આવે, કારણ કે બાળકોને કદાચ આવી શકે આ બધું ચીજ સમજવું અઘરી રહે, પણ એ લોકોને એવા ટાઈપના એનિમેશન ને પ્રમાણે સ્લાઇડ્સો બનાવીને એ પ્રમાણે સમજવામાં આવે, પણ એટલીસ્ટ એ લોકોને સમજાવવામાં તો આવે. આજે જેમ કે નાનકડો દાખલો લઈએ, આપણા બાળકને મોબાઈલ લેવાની, જેવો હજી માર્કેટમાં નવો મોબાઈલ આવે તરત ને તરત મોબાઈલ ચેન્જ કરવો છે, પપ્પા મારે નવો મોબાઈલ લેવો છે. તો એ પણ એની એક ઈચ્છા જ છે ને, ભૌતિક ઈચ્છા. તો એ ચીજને આપણે સ્ટાર્ટિંગમાં અટકાવી શકીએ ને, બેટા તારી પાસે અત્યારે તો મોબાઈલ છે કે નહીં, મોબાઈલ તારું કામ ચાલે છે કે નહીં, આસ્તે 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 ને સમજાવીએ તો પછી તું શું કામ લેસ. એને આપણે 2-3 ટેસ્ટ આપીએ આપણે કે ભાઈ કોઈ બી ચીજ આપણે ખરીદતા પહેલા આપણે વિચારવાનું કે ભાઈ આપણી જરૂરિયાત છે કે નહીં, આપણી નેસેસિટી છે, લક્ઝરી છે કે કમ્ફર્ટ છે, કઈ કેટેગરીમાં એ વસ્તુ આવે છે એ આપણે એને કહી શકીએ. આપણે જો નેસેસિટી હોય તો બરાબર છે, આપણે લેવી જોઈએ. કમ્ફર્ટ અને લક્ઝરીમાં આવતી હોય તો આપણે એને થોડું ડિલે કરી શકીએ. લક્ઝરીની વસ્તુ આપણે સદંતર છોડી શકીએ, કારણ કે ખાલી આપણે ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે જ છે, તો પછી શું કામે લેવું જોઈએ આપણે. એટલે આવી રીતે ઘણી રીતે આપણે એંગલથી એને સમજાવી શકીએ, જે પ્રમાણે એની ઉંમરની પ્રમાણે હોય ને જે પ્રમાણે સમજી શકતું હોય, અને એ પ્રમાણે આપણે એને જ્ઞાન આપી શકીએ. એટલે કે શરૂઆતનો મિનિંગ આપણા માટે બી એપ્લાય થાય છે જ્યારથી આપણને જ્ઞાન પ્રાપ્ત થયું, અને શરૂઆતનો મિનિંગ આપણે આપણા બાળકો પ્રત્યે બી આપણે એને એપ્લાય કરી શકીએ છીએ આપણે. હવે આ બધું સમજાયા પછી ભગવાન શ્રી કૃષ્ણ 42મા શ્લોકમાં કહે છે, કર્મેન્દ્રિયો જડ પદાર્થ કરતા ચડિયાતી છે,
જડ પદાર્થ એટલે કે આ ભૌતિક દુનિયાની જે ચીજ વસ્તુઓના અને બધું જે છે આપણને એને ભગવાન શ્રી કૃષ્ણ જડ પદાર્થ તરીકે કહે છે. અને જે કર્મેન્દ્રિયો એટલે કે અલગ અલગ આપણા હાથ પગ ને આપણાથી જેને પ્રાપ્ત કરવાની આપણે કોશિશ કરીએ છીએ. મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, એટલે કે આપણી કર્મેન્દ્રિયો કરતા પણ ઉચ્ચતર આપણું મન છે. અને બુદ્ધિ મનથી પણ વધારે શ્રેષ્ઠ ઉચ્ચતર છે, એટલે કે એનાથી પણ ઊંચી બુદ્ધિ છે આપણે. એને સૌથી ઉચ્ચતર કોણ છે તો કે અને તે આત્મા બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠતર છે. એટલે કે હવે આપણે જોશું અહીંયા પિક્ચરમાં આપણા આ જે 5 ઇન્દ્રિયોના ઘોડા છે આપણી 5 ઇન્દ્રિયો છે, આ બધા ઘોડા રૂપી છે. આપણે જો આપણી ઇન્દ્રિયો આપણા અલગ અલગ આ બધામાં ભટકતી રહેતી હોય, ભૌતિક દુનિયાના બધા સુખ સગવડો અને ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખમાં, તો એ આપણા 5 ઘોડા છે આપણા. અને એ 5 ઘોડાને જો આપણે લગામથી આપણે આપણા કાબુમાં રાખવું હોય આપણે, તો એ શેનાથી આપણે રહી શકીએ તો કે આપણા મન દ્વારા. મનમાં આપણે આ બધી ઈચ્છાઓને હટાવવાની છે. જેમ સ્ટાર્ટિંગમાં જ કીધું ને ભગવાન શ્રી કૃષ્ણે, ખાલી કર્મેન્દ્રિયોને રોકવાથી નથી થાકવાનું, પણ આપણા મનમાંથી આપણે બધી ઈચ્છાઓને આપણે રોકવાની છે આપણે. તો આપણે સાચી ઈચ્છા રોકી કહેવાય, નહીં તો આપણે પણ ઢોંગી કહેવાય અથવા નાટક કરીએ છીએ પ્રમાણે કહેવાય. એટલે મનથી આવી બધી ઈચ્છાઓને રોકવાની છે આપણે. માની લો કોઈ જગ્યાએ આપણને જવાની ઈચ્છા થાય, આપણે વિચારીએ શું કામે ત્યાં જઈએ, આપણે ખાલી હરવા ફરવાને એના જ માટે આપણે જઈએ છીએ, તો એ આપણે શરીર સુખને એના જ માટે થઈ ગયું. પણ ના, આપણે ત્યાં જઈએ છીએ, ચાલો આપણે ત્યાં ભગવાનના દર્શન બી કરશું, આવી રીતે કરશું, તો આપણે ભગવાનને સાથે રાખ્યા, ભગવાનને જોડી લીધા. કે એ જ જગ્યાની આજુબાજુમાં કોઈ પેલા માની લો ભગવાનનું સ્થળ હોય, અને આજની તારીખમાં આપણે જોઈએ કે ગમે ત્યાં આપણે ફરવા જઈએ ને, આપણે એની આજુબાજુમાં ભગવાનનું સ્થળ આપણને મળી જ જાય આપણને આપણા ભારત દેશમાં. તો પેલા ચાલો ભગવાનના દર્શન કરીએ, પછી આપણે એમાં જશું, ભગવાનને બી સાથે લઈને જશું. આવી રીતે બધું કરીએ તો આપણે આપણા મનને બી આપણે રોક્યું કહેવાય, મનને વાયડું કહેવાય આપણે. અને આવી રીતે આપણે મનને કેવી રીતે વાળી શકીએ અથવા મનને કેળવી શકીએ આપણે, જ્યારે આપણી બુદ્ધિમાં બધું જ્ઞાન આપણે આવેલું હોય ત્યારે. એટલે કે આ રીતે બુદ્ધિ આપણી શ્રેષ્ઠતર થઈ. પણ બુદ્ધિ કરતા પણ વધારે શ્રેષ્ઠતર શું છે તો કે આત્મા આપણી. એટલે કે આવી રીતે જયારે આપણે આત્મજ્ઞાન કેળવીએ, મનને આપણે કંટ્રોલમાં રાખીએ, તેથી કરીને આપણી ઇન્દ્રિયો પણ આપણા વશમાં રહીએ, તો આપણી આત્મા બહુ સરસ રીતે આપણે આ જીવન રથને આપણે ચલાવી શકીએ. પણ જો આપણી ઇન્દ્રિયો આ બધા વિષય સુખમાં અને ભૌતિક સુખમાં જો ભટકતી રહેતી હોય, તો જે પ્રમાણે અહીંયા આત્માની હાલત તમે જોઈ શકો છો કેવી હાલત છે, તો આપણો જીવનનો રથ પણ આવો જ રીતે આપણે આમ તેમ બધે ફંટાય આપણે. એટલે કે આ બધું ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે કેવી રીતે આપણે આપણી ઇન્દ્રિયોને વશમાં આપણે રાખી શકીએ છીએ. હવે આ ચીજ સમજવા માટે આપણે પિક્ચોરલ રિપ્રેઝન્ટેશન તરીકે બી આપણે જોઈ લઈએ કે આપણે આપણી લાઈફને કેવી રીતે સ્તર ઉપર જીવી શકીએ છીએ, અથવા તો કઈ લેવલ સુધી આપણે જીવી શકીએ છીએ. કે જો આપણે ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખી શકીએ અને ઇન્દ્રિયોને વશમાં રાખી શકીએ, તો આપણે ઉચ્ચતર સ્તર સુધીની લાઈફ જીવી શકીએ છીએ. નહીં તો પછી શું આપણે આપણા અને પ્રાણીના જીવનમાં કઈ ફરક રહેતો નથી. જેમ આપણે માની લો શારીરિક સ્તર સુધી જો આપણે જીવન જીવતા હોઈએ, એટલે કે આપણા શરીર સુખ અને ઇન્દ્રિય સુખ માટે જ આપણે જીવતા હોઈએ કે ચાલો ખાવું પીવું અને મોજ કરવું, તો આપણે પ્રાણી જીવન જેવું જીવન જીવતા હોઈએ. કારણ કે આપણને જે જરૂરિયાત છે એ જ પ્રાણી લોકોની જરૂરિયાત છે. આપણને ખાવા પીવા સુવા મળત્યા કરવા ને બધું જોવે છે, અને એ જ પ્રમાણે પ્રાણીઓ પણ એ બધું કરતા હોય છે. તો આપણા અને પ્રાણીમાં ફરક શું થયો? પછી જેમ કે વિષયાસક્ત સ્તર, એટલે કે માની લો આપણે પછી આપણા જીવનના માટે ખાવા પીવાનું મળી ગયું, પછી હવે આપણે શું વિચારીએ? સારા કપડાં જોવે, સારું ઘર જોવે રહેવા માટે, સારી સુખ સગવડો જોવે, ગાડી જોવે, ટીવી જોવે, મોબાઈલ જોવે, આ બધું જોવે. તો એ આપણે વિષયાસક્તિ સ્તર ઉપર જીવવા આપણે. તો આ બધું ચીજ તો આપણે કહી શકીએ કે ભાઈ પ્રાણી લોકો બી કરી શકે છે. આજે પ્રાણી લોકો પણ ઋતુઓથી બચવા માટે પોતાના શરીરને ઢાંકવા માટે પોતાનું અલગ દર બનાવે છે, ઘર બનાવે છે, ગુફા બનાવે છે, માળો બનાવે છે. તો પછી આપણામાં એમાં ફરક શું થયો? કઈ ફરક ન થયો આપણે. પછી આપણે જોઈએ કે માનસિક સ્તર, એટલે કે માની લો થોડી ઘણી આપણે ભૌતિક દુનિયાની ડિગ્રીઓ મેળવી લીધી. અહીંયા આપણે કહી શકીએ કે આપણે પ્રાણી જીવનથી આપણે થોડાક અલગ પડ્યા, કારણ કે પ્રાણી જીવનમાં આપણે આ ડિગ્રીઓ મેળવી શકતું નથી. પણ માનસિક સ્તર ઉપર એટલે કે માની લો ભૌતિક દુનિયાની જે ડિગ્રીઓ મેળવી લીધી, અને એ માનસિક સ્તર ઉપર આપણે ત્યાંની આપણે લાઈફમાં જીવવા માંડ્યા. ભલે આપણે પ્રાણીથી તો અલગ થયા, પણ આપણું સાચું આપણે જીવનના લક્ષ્ય સુધી આપણે પહોંચી શકાશું.
આપણા જીવનનો ધ્યેય આપણે જાણી શકાશું તો કે નહીં. પછી આપણે માની લો માનસિક સ્તર ઉપરથી થોડુંક બૌદ્ધિક સ્તર ઉપર જઈએ, એટલે કે સાચું જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ. જે આપણે જાણશું, ભગવાન શ્રી કૃષ્ણ આપણને 13મા અધ્યાયમાં 8 થી અને 12મા શ્લોકમાં કહે છે કે સાચું જ્ઞાન શું છે. અને ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં સુધી કહે છે કે આ જ સાચું જ્ઞાન છે, આના સિવાય બધું અજ્ઞાન છે. તો આપણે જે ભૌતિક દુનિયાની જે ડિગ્રીઓ મેળવીએ છીએ એ આપણને થોડું ઘણું આપણને કામમાં આવે છે, પણ એ સાચું જ્ઞાન નથી, આપણી સાથે આવવાનું નથી આપણને. અને જ્યારે આપણે બૌદ્ધિક સ્તર ઉપર એટલે કે આવું આધ્યાત્મિક જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ છીએ, ત્યારે આપણે સમજી શકીએ છીએ કે હા, હવે મારા જીવનનો ઉદ્દેશ શું છે. અને એ જીવનના ઉદ્દેશ સમજીને આપણે એ લક્ષ્ય તરફ આગળ વધીએ છીએ, ત્યારે આપણે આધ્યાત્મિક સ્તર ઉપર આપણે જીવા કહેવાઈએ. ત્યારે સાચું આપણે મનુષ્ય જીવન જીવા કહેવાઈએ. જે આપણને મનુષ્ય જીવન મળ્યો છે એનો આપણે ઉપયોગ કરતા અથવા તો સદઉપયોગ કરતા આપણે શીખા, નહીં તો પછી એનો પણ આપણને કોઈ લાભ થતો નથી. આપણને મનુષ્ય જીવનને જો આપણે આધ્યાત્મિક સ્તર સુધી આપણે ન પહોંચી શકીએ અને એ રીતે આપણી જીવનશૈલી આપણે ન જીવી શકીએ તો આ રીતે આપણને કેવી રીતે કર્મ કરવા જોઈએ એ પણ પ્રમાણે આપણને અહીંયા સમજાઈ જાય છે કે કર્મ કરતા કરતા, નિરંતર કર્મ કરતા કરતા પણ આપણે આધ્યાત્મિક સ્તરની આપણે જિંદગી જીવી શકીએ છીએ. તો આ રીતે આપણો અહીંયા 3જો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુએવ ચ પતિતાનમ પાવનભયો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હવે આના સંદર્ભમાં કોઈનો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. જે નિલય પ્રભુજી આપનો હેન્ડ રાઇઝ છે, પૂછી શકો છો. હા પ્રભુજી, એ હતું કે હવે સપોઝ નાનો છોકરો છે તો જન્મ્યા પછી થોડાક ટાઈમમાં એની જાતે જ ઓટોમેટિક એનામાં બધા જેલેસી, એંગર એ બધા ભાવ એનામાં આવવા માંડે. તો ઘરમાં આપણે ઘણી વાર કહીએ કે આવું તો કોઈ છે નહીં, કેમ આવું વિચિત્ર, અને કેમ આટલો ગુસ્સો આવી જાય, અને કેમ આવું થાય છે. હવે જેમ તમે કીધું કે બધા આવરણથી ઘેરાયું હોય, કામ, ક્રોધ, હવે જેનું લાસ્ટ બર્થ જે હશે તે બર્થમાં એનો જે રીતનું હશે તો એ પણ એ બધા ભાવ કેરી કરીને આવે, ગુસ્સો આ તે બધું જે હોય. પણ એ તો બધું સટલ બોડીમાં આવશે ને, સૂક્ષ્મ શરીરમાં, ના કે ઇન્દ્રિય મતલબ આત્મા સાથે. પછી એ પણ એ ભાવ કેરી કરશે આત્મામાં. એબ્સોલ્યુટલી પ્રભુ, એ કેરી કરશે. તમારે જે પ્રમાણેના ગયો જન્મ હોય, જે ભાવોથી, જે ગુણોની અંદરમાં એ જીવતો હોય, એ ગુણો બધા એના કેરી ફોરવર્ડ થાય છે. જેમ કે તમે કીધું ને, ઈર્ષા હોય, કેવી રીતે કોઈ જેલસી હોય. આપણે જેમ કે 14મો અધ્યાય લેશું ને, ત્યારે આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે જે લોકો તમો ગુણમાં જીવતા હોય તો તમો ગુણમાં જે નાશ પામે છે એની ગતિ કેવી રીતે થાય છે, એ પણ આપણને એમાં ક્લિયર કરે છે ભગવાન શ્રી કૃષ્ણ. એટલે કે ડેફિનેટલી એવું નથી કે સટલ બોડીનો મતલબ શું છે. સટલ બોડી જે છે ને, આપણે જયારે દેહ છોડીએ છીએ ને, ત્યારે આત્મા એની સાથે આ બધી ચીજો કેરી ફોરવર્ડ કરીને તો ચાલે જ છે. જે પોતાના મરતી વખતે ભાવો હોય, અતૃપ્ત ઈચ્છા રહી ગઈ હોય કે મારે આ જિંદગીમાં ન કરી શક્યો, એનો અફસોસ રહી ગયો હોય, એ પણ એ કેરી ફોરવર્ડ કરે છે. અને જે પોતે કર્મ કર્યા હોય એ પણ કેરી ફોરવર્ડ કરે છે. અને જે સટલ બુદ્ધિ કહીએ આપણે, છે કે મન, બુદ્ધિ અને અહંકાર, એ એનાથી અલગ પડી પછી આપણે જે પ્રમાણે કર્મની ગતિ પ્રમાણે જે ભોગવવાનું હોય એ ત્યાં જઈને બધું ભોગવે છે. અને આત્મા આ બધી ચીજો પોતાની સાથે લઈને પછી બીજાના શરીરમાં દેહાંતર પ્રાપ્તિ થાય છે. અને એ પ્રમાણે બધું ચીજ ડેફિનેટલી પોતાની સાથે લઈને આપણને કેળવવા મળે છે. જે પ્રમાણે આપણે કીધું ને કે આપણા ઘરમાં તો કોઈ આવું છે નહીં, તો પછી આવો બધો ભાવ ક્યાંથી આવ્યો? તો એ ડેફિનેટલી એના પોતાના પાછલા જન્મમાં બધું કેરી ફોરવર્ડ કરીને આવે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. જી પ્રદીપ પ્રભુજી. આપણે કોઈ પણ કાર્ય ન કર્યું હોય પણ મનમાં કોઈના માટે કઈ પણ વિચાર કરીએ તો એ કર્મ થયું કહેવાય. એબ્સોલ્યુટલી, એ પણ કર્મ થયેલું ગણાય. કારણ કે કર્મની છે ને 3 રીતે ગતિ થઈ શકે છે. સૌ પ્રથમ તો તમે તમારી એક્શન દ્વારા, કે એકચ્યુઅલમાં તમે એક કામ કર્યું, કે માની લો તમે કોઈને કટુ વચન કીધા કે તમે એનું કંઈક બોલું, એ રીતે થયું. બીજું શું છે કે તમે કંઈક એવું પ્લાન કે કંઈક કર્યું, તમારે હજી સુધી તમે એકચ્યુઅલમાં કર્મ નથી કર્યું, પણ તમે બધું એ રીતે પ્રમાણે મનમાં ને બધું વિચારી લીધું. અને ત્રીજું શું છે કે મનમાં ખાલી વિચાર આવો કે ભાઈ એનું તો છે ને બુરું થવું જોઈએ, એનું આમ થવું જોઈએ, એનું તેમ થવું જોઈએ, તો પણ તમે કર્મથી બંધાઈ જાઓ છો. એટલે કે આ 3 રીતે આપણે કર્મ કરીએ છીએ. જરૂરી નથી કે આપણે ઘણીવાર કોઈને ક્ષતિ પહોંચાડીએ એકચ્યુઅલમાં ત્યારે જ આપણે એ કર્મથી બંધાઈએ.
ઇવન આપણા મનમાં એના પ્રત્યે એવો કોઈ ઈર્ષ્યા ભાવ આવે અથવા તો એનું કઈ ક્ષતિ કરવાનો આપણા મનમાં ભાવ આવે કે એનું ખોટું થાય ને અથવા તો એનું કઈ ખરાબ થયું ને આપણે અંદરથી ખુશ બી થઈએ ને તો પણ એ આપણું કર્મ બંધન થઈ જાય છે. આપણે 3 ગતિ રીતે થાય છે એ કર્મની. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રશ્ન સારા હતા બધા. બીજા કોઈનો કોઈ પ્રશ્ન? પ્રભુજી કર્મ કરીએ આપણે એમાં કરતા ભાવ ન રાખીએ જેમ આપણે સમજાય એવી રીતે તો પછી એક કર્મ બંધાશે? ના, જો કર્તા ભાવ અને સ્વામિત્વ ભાવ બે ચીજ ન રાખીએ ને તો એ બંધન કરતા કર્મ નથી થતા, પરંતુ આપણે મુક્તિદાતા કર્મ થઈ જાય છે. ધન્યવાદ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. જી મહેશ પ્રભુજી. બસ આજે આપણે જે જવાબ આપ્યો એના માટે ધન્યવાદ કહેવાય. ધન્યવાદ પ્રભુજી. મનીષ પ્રભુજી, આપનો કોઈ પ્રશ્ન? ઓકે, ચાલો, કોઈ પ્રશ્ન નથી તો કાલે આપણે ફરીથી મળશું. કાલે 4થો અધ્યાય છે જ્ઞાન યોગ. એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાને કહેશે કે પોતે ક્યારે, કેવી રીતે અને શું કામે અવતરિત થાય છે, અને સાથે સાથે આપણને વર્ણાશ્રમનું પણ આપણને જ્ઞાન આપશે. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જય